हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। आज हूँ तमारी सामे शेर करवानी छू वेजिटेबल थी भरपूर बाजरीना ढेबरानी रेसिपी। શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડે તેવા સાંજ માટે વેજીટેબલથી ભરપૂર બાજરીના ગરમા ગરમ ઢેબરા સાથે આપણે વઘારેલું દહીં અને તળેલા ટેસ્ટી મરચાં બનાવીશું। એકદમ સહેલી રીતથી બનતા વેજીટેબલ અને મસાલા સાથે ઢેબરા સ્વાદમાં એકદમ ટેસ્ટી લાગે છે। તો ચલો એકદમ સહેલી રીતથી બનતા વેજીટેબલથી ભરપૂર બાજરીના ઢેબરા બનાવવાનું સ્ટાર્ટ કરીએ। રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ ઘંટડી દબાવજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે। સૌથી પહેલા વેજીટેબલ બાજરીના ઢેબરા બનાવવા માટે આપણે લોટ બાંધી લઈશું। તો લોટ બાંધવા માટે મેં અહીંયા વાસણ તૈયાર કર્યું છે, તેમાં 1.5 કપ બાજરીનો લોટ નાખીશું। લોટને મેં ચાળીને તૈયાર કર્યો છે અને ઢેબરાનું સારું બાઇડિંગ લઈ આવવા માટે 4 ટેબલસ્પૂન ઘઉંનો ઝીણો લોટ નાખીશું। ઘઉંનો લોટ વધારે નથી લેવાનો, બસ તે બાઇડિંગ આપે તેટલો જ લેવાનો છે। બંને લોટને સારી રીતના મિક્સ કરી લઈએ। ઢેબરાને વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે લોટમાં ઉમેરવાનું દહીં અને ગોળનું મિશ્રણ તૈયાર કરી લઈએ। તો અહીંયા મેં 4 ચમચી દહીં લીધું છે, તેમાં 1 ચમચી ગોળ ઉમેરીને સારી રીતના મિક્સ કરી લઈએ। તો ઢેબરામાં દહીં ગોળનું આ મિશ્રણ એડ કરીશું તો ઢેબરા આપણા એકદમ ક્રિસ્પી તો બનશે જ, સાથે સાથે એકદમ સ્વાદિષ્ટ પણ બનશે। તો ગોળ દહીંમાં સરસ રીતના મિક્સ થઈ ગયો છે। હવે આપણે બધા શાકભાજીને લોટમાં ઉમેરી દઈશું। તો તેના માટે 1 કપ મેથી તૈયાર કરી છે, 1/2 કપ પાલક, 1/2 કપ ધાણા ભાજી, 1/4 કપ ગાજરનું છીણ, 1/4 કપ પત્તાકોબીનું છીણ, 1/4 કપ દૂધીનું છીણ અને 2 ટેબલસ્પૂન આદુ મરચાં અને લસણની પેસ્ટ। જો તમને આમાં વધારે શાકભાજી ઉમેરવા હોય તો તમે વધારે શાકભાજી ઉમેરી શકો છો અને ન ભાવતા હોય તે શાકભાજીને તમે સ્કીપ પણ કરી શકો છો। મસાલામાં 1/2 ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, 5 ચમચી હિંગ, 5 ચમચી મરી પાવડર, 1 ચમચી અજમા હાથમાં ચોળીને નાખીશું એટલે ઢેબરામાં ખૂબ જ સરસ ટેસ્ટ આવશે। ઢેબરામાં હિંગ, મરી પાવડર અને અજમા ઉમેરવાથી તે પચવામાં હલકા રહે છે। સ્વાદ અનુસાર નિમક ઉમેરીશું। 2 ચમચી સફેદ તલ ઉમેરીશું। સફેદ તલ ઉમેરવાથી ઢેબરાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો તે જરૂર ઉમેરવા। તૈયાર કરેલું દહીં અને ગોળનું મિશ્રણ ઉમેરીશું। બે ચમચી તેલ ઉમેરીને સારી રીતના હાથની મદદથી મિક્સ કરી લઈએ। તો બધી સામગ્રી સરસ રીતના મિક્સ થઈ ગઈ છે। તો હવે થોડા પાણીની જરૂર પડશે તો આપણે થોડું પાણી નાખીશું। જોઈ તેમ નાખતા જઈશું। ના બહુ કઠણ કે ના બહુ નરમ તેવો લોટ બાંધીને આપણે તૈયાર કરવાનો છે। આ ઢેબરાને જો તમારે 2-3 દિવસ મુસાફરીમાં લઈ જવા હોય તો ફક્ત દહીંથી જ લોટ બાંધવો। તો લોટ આપણો સરસ રીતના સોફ્ટ બંધાઈ ગયો છે। થોડો પાણીવાળો હાથ કરીને લોટને સારી રીતના મસળી લઈએ। આ રીતના મસળવાથી ઢેબરા એકદમ સોફ્ટ બને છે। 2 મિનિટ જેવું આપણે લોટને મસળશું।
લોટ આપણો સરસ રીતના મસળાઈ ગયો છે. હવે લોટને આપણે રેસ્ટ આપવાનો નથી, નહીતર તે ઢીલો થઈ જશે. લોટમાંથી ઢેબરા બનાવવા માટે હાથમાં થોડોક લોટ લઈને લુવો તૈયાર કરી લઈએ. તો લુવાને પાટલા ઉપર રાખીને ઉપરથી થોડો કોરો લોટ નાખીને લુવાને કોરા લોટથી કોટ કરી લઈએ અને વેલણની મદદથી હળવે હળવે વણી લઈએ. ઉપરથી થોડાક તલ છાંટીને ફરી આપણે વેલણથી વણી લઈશું. તલ છાંટવાથી ઢેબરાનો ખૂબ જ સરસ દેખાવ આવે છે. લોટ થોડો કઠણ હોય એટલે ઢેબરાની કિનારીએ તે ફાટી જાય છે. તો આ રીતના એક બાઉલ લઈને તેના પર પ્રેસ કરીને વધારાના લોટને કાઢીને તેને આ રીતના તૈયાર કરી લઈએ. તો આ રીતના આપણે બધા ઢેબરા તૈયાર કરી લઈશું. ફરી આપણે બીજા ઢેબરાને પણ આ જ રીતના વણીશું. તો લુવાને કોરા લોટથી કોટ કરીને વેલણથી હળવે હળવે વણી લઈશું. ઉપરથી થોડાક તલ છાંટીને ફરી વેલણથી વણી લઈશું. બાઉલ લઈને તેના પર પ્રેસ કરીને વધારાના લોટને કાઢી લઈશું અને આ રીતના આપણે તૈયાર કરી લઈશું. હવે આપણે ઢેબરા વણતા જઈશું અને શેકતા જઈશું. તો ઢેબરાને શેકવા માટે ગેસ ઉપર રોટલીની તવી ગરમ મૂકી છે. તવી ગરમ થઈ ગઈ છે. થોડું અમથું ઘી લગાવીને ઢેબરાને તવીમાં મૂકીશું. ઉપરથી થોડું ઘી લગાવીશું. ઘીની જગ્યાએ તમે તેલ પણ લગાવી શકો છો. અડધી મિનિટ પછી સાઈડ ચેન્જ કરીશું. ફરી આપણે થોડું ઘી લગાવીશું અને સાઈડ ચેન્જ કરીને ગેસની ફ્લેમ લો કરી દેવી. ફરી અડધી મિનિટ થાય એટલે સાઈડ ચેન્જ કરીશું. આમ 2-3 વખત સાઈડ ચેન્જ કરીને ક્રિસ્પી એવું ઢેબરાને શેકી લઈશું. ઢેબરું તૈયાર થઈ ગયું છે. તો તેને આપણે પ્લેટમાં લઈ લઈએ. તો છે ને બાકી જોતા જ ખાવાનું મન થઈ જાય તેવું ઢેબરું. તો બધા જ ઢેબરા આ રીતના આપણે શેકી લઈશું. તો ઢેબરા આપણા બધા સરસ રીતના શેકાઈ ગયા છે. તો તેને આપણે પ્લેટમાં લઈ લઈએ. ઢેબરા સાથે ખાવા માટે દહીં વઘારી લઈ. તો કડાઈમાં 1 ચમચી તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી જીરું, મીઠા લીમડાના પાન, 1 લાલ સૂકું મરચું અને ચપટી હિંગ નાખીશું. ને સાથે લસણની પેસ્ટ ઉમેરીને મિક્સ કરી લઈએ અને ગેસની ફ્લેમ સ્લો રાખીશું. તેલને બહુ ગરમ થવા ના દેવું. સ્લો ફ્લેમ ઉપર બધી વસ્તુને આપણે સાતળી લઈશું. એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, સ્વાદ અનુસાર નિમક ઉમેરીને મિક્સ કરી દઈએ અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ગેસની ફ્લેમ બંધ કરીને અડધો કપ દહીંને આ રીતના ફેટીને તૈયાર કર્યું છે તેને વઘારમાં નાખીશું અને સારી રીતના મિક્સ કરી દઈએ. દહીંને નાખીને આ રીતના સતત હલાવવું. વઘારેલું દહીં તૈયાર થઈ ગયું છે. તો તેને આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ.
ઢેબરા સાથે ખાવા માટે મરચાં તળી લઈએ. 2 ચમચી તેલ ગરમ મૂકીશું. ગરમ તેલમાં હળદર નાખીને મરચાં તળી લઈએ. ચમચા વડે સતત હલાવતા રહીશું. મરચાં સરસ તળાઈ ગયા છે તો તેને આપણે પ્લેટમાં લઈ લઈએ. ગરમા ગરમ મરચાંમાં આપણે હિંગ અને નિમક ભભરાવશું. ઉપરથી લીંબુનો રસ નાખીશું. હવે ગરમા ગરમ ઢેબરા સાથે આપણે વઘારેલું દહીં અને સુપર ટેસ્ટી મરચાં સર્વ કરીશું. જો તમે ક્યારેય ન ખાતા હોય તો જરૂર શિયાળામાં એક વખત ટ્રાય કરજો. ખૂબ જ મજા આવે તેવા મસાલેદાર ઢેબરા બને છે. તો સારું ખાવ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. બાય. જય શ્રી કૃષ્ણ.